હેલો સ્ટુડન્ટ, જય શ્રી કૃષ્ણ. તો આપણે આગળ યુનિટ નંબર 1માં એક્ટિવિટી 10 અને 11 સુધી કમ્પ્લીટ કર્યું છે, મતલબ કે ક્વેશ્ચન નંબર 24 સુધી કમ્પ્લીટ કર્યું છે. તો આજે આપણે એક્ટિવિટી 12 કરવાની છે. તો એક્ટિવિટી 11 સુધી મને આશા છે કે તમે લોકો મારી સાથે જ હશો, કે એમાં સ્પેલિંગ આપણે કર્યા છે, પેરેગ્રાફ થ્રુ ક્વેશ્ચન આન્સર કર્યા છે. તો હવે આપણે અહીં એક્ટિવિટી 12 કરવાની છે, ક્વેશ્ચન નંબર 25. તો જોઈએ, રાઇટ ધ સેન્ટેન્સ ઇન ધ બોક્સીસ અકોર્ડિંગ ટુ ધ એક્ઝામ્પલ. ઉદાહરણ પ્રમાણે બોક્સમાં વાક્યો લખો. શું કીધું છે? ઉદાહરણ પ્રમાણે બોક્સમાં વાક્ય લખો. મતલબ કે આપણને જે રીતે ઉદાહરણ આપ્યું છે એ રીતે નીચે જે વાક્યો આપેલા છે એ રીતે જ બનાવવાના છે. તો આપણે એક એક્ઝામ્પલ જોઈએ. હેલો, પછી કોમા આપ્યું 102 રેલવે ઇન્ક્વાયરી, હાઉ કેન આઈ હેલ્પ યુ. હવે જોઈએ તો બોક્સ આપેલા છે. પહેલાં બોક્સ કેટલા છે? 1 2 3 4 5 6, એટલે કે હેલો આપેલું છે, પછી કોમા આપેલું છે, એટલે 6 બોક્સ આપેલા છે. એ રીતે કમ્પ્લીટ કરવાનું છે. હેલો HELLO અને કોમા. એ રીતે આપણે જે હેલો છે પેલું વાક્ય છે એ લખ્યું, પછી 102 એ રીતે લખ્યું, તો એમાં 3 બોક્સ કર્યા. પછી રેલવેમાં કેટલા છે બોક્સ? 7. 1 2 3 4 5 6 7 છે ને. તો રેલવે કર્યું, RAILVAY રેલવે. પછી ઇન્ક્વાયરીમાં બી 7 બોક્સ છે, તો એમાં પણ કર્યું, પણ એમાં 7ને બદલે 8 કર્યા, કારણ કે એમાં ફૂલ સ્ટોપની આપેલો છે એની બાજુમાં. પછી નીચે બોક્સ આપેલામાં છે હાવના 3 બોક્સ કર્યા. પછી કેન, એના પણ 3 બોક્સ કર્યા. પછી આઈ, એ ખાલી એક જ આપેલું છે. હેલ્પ 4, અને યુ પછી ક્વેશ્ચન માર્ક છે એટલે 4 બોક્સ કર્યા. એ રીતે આમાં જે રીતે એક્ઝામ્પલ આપેલા છે એ રીતે તે આપણે આગળનું કરવાના છે. આગળના વાક્ય બોક્સ પ્રમાણે શબ્દ મૂકવાના છે. તો પેલું જોઈએ, મે આઈ નો ટાઈમિંગ ફોર ટ્રેન ડિપાર્ટમેન્ટ ટુ મુંબઈ ઇન ધ મોર્નિંગ. શું કીધું છે? હું જાણી શકું છું કે મુંબઈનો ટ્રેન ડિપાર્ટમેન્ટનો ટાઈમ કેટલો છે સવારનો? તો પહેલાં શું છે? મે, તો એ 3 બોક્સ કર્યા. MAY 3 બોક્સ. આઈ 1 બોક્સ. નો 4 બોક્સ. જો ઉપર વાક્ય છે એ રીતે આપણે સંભાળવાના છે, એ રીતે જ બોક્સ આપેલા છે. તો ટાઈમિંગ્સ એ આખું બોક્સ કર્યું છે, 7 બોક્સ કર્યા છે. પછી 3 બોક્સ. પછી ટ્રેન, એના 6 બોક્સ કર્યા છે. એ રીતે બોક્સમાં લખવાનું છે, એક એક શબ્દ લખવાનો છે. ટ્રેન, પછી ડિપાર્ટિંગ, એના પણ એક એક શબ્દ જુદો પાડીને લખી નાખ્યો છે. પછી શું આપેલું છે? 2, તો એના 2 બોક્સ કરીને અલગ અલગ કર્યા છે. પછી છે મુંબઈ, એના કેટલા છે? 6 બોક્સ, એ રીતે કર્યું છે મુંબઈ. પછી ઇન, તો એના 2 બોક્સ કર્યા. ધ 3 બોક્સ કરી નાખ્યા, અને મોર્નિંગ એના 7 બોક્સ કરી નાખ્યા. એ રીતે તમારે છે એ કરવાનું છે. બોક્સ વાઇઝ મૂકવાના છે એક એક શબ્દ. ધ્યાનથી રહે, એક શબ્દ ભૂલાઈ ના જાય. સેન્ટેન્સ પ્રમાણે તે બોક્સમાં ફિલ કરવાના છે. હવે બીજું, યસ શ્યોર સર, ગીવ મી અ મિનિટ. શું કીધું છે? હા સર, ચોક્કસ સર, મને થોડી મિનિટ આપો. હવે આપણને યસ આપેલું છે, પછી કોમા કરેલા છે, એટલે 4 બોક્સમાં એ સમાઈ ગયું. શ્યોર કીધું છે, એમાં 4 બોક્સ. પછી સર, પછી ફૂલ સ્ટોપ આપ્યું છે, એટલે એ બોક્સ ફૂલ સ્ટોપનું છે. ક્વેશ્ચન માર્ક્સના અને કોમાના બી બોક્સ આપણને આપેલા છે. જે રીતે વાક્ય છે એ રીતે જ તે આપણે કરવાનું છે. ગીવ પછી મી અ મિનિટ્સ, એ રીતે કરી નાખ્યો, અને લાસ્ટમાં ફૂલ સ્ટોપ છે. હવે નેક્સ્ટ પેજમાં ત્રીજું જોઈએ. તે આર લોકશાસ્ત્ર એટ 7:40 AM, ગુજરાત મેલ એટ 10:55 AM. દે આર કર્યું. પછી લોકશક્તિ ટ્રેનનું નામ છે. પછી કોમા છે. પછી 8 ટાઈમ બતાવ્યો છે, એટલે 8 લખેલું છે. પછી 7, પછી જે કોમા કરેલા છે એ કરેલું છે. પછી 40, પછી AM, પછી એમાં એ પછી ફૂલ સ્ટોપ છે, એમ પછી ફૂલ સ્ટોપ છે, અને પછી કોમા છે. પછી ગુજરાત, પછી મેલ, પછી 8 10
પછી જે વચ્ચે આપેલા છે એ કરી નાખવાના છે, 5 5 અલગ કરી દેવાના છે, 1 અને 0 પણ અલગ કરી દેવાના છે, એ રીતે કરવાનું. હવે ચોથું, કેન યુ પ્લીઝ ટેલ મી લોકશક્તિઝ ટાઈમ ઇન ધ ઇવનિંગ ઓર નાઇટ. હવે કયો ટાઈમ માંગે છે તો કે ઇવનિંગ અને રાતનો, બપોરનો અને રાતનો. હવે કીધું છે કેન, પછી યુ, પછી પ્લીઝ આખું અલગ કરી, પછી ટેલ, પછી મી, લોકશક્તિ પછી એફોસ્ટ્રોફી એસ છે એટલે એફોસ્ટ્રોફી કરવાનો છે, પછી ટાઈમિંગ, ઇન ધ ઇવનિંગ ઓર નાઇટ અને ક્વેશ્ચન માર્ક. આ રીતે ધ્યાનથી લખજો જેથી તમારું એક બોક્સ વધે નહીં અને ઘટે પણ નહીં. પાંચમું, યસ પછી કોમાં આપેલું છે, સર ઇટ ઇઝ 9:15 PM. તો સર ઇટ ઇઝ 9 પછી 15 પછી PM પણ અલગ રીતે કરેલું છે. બની શકે તો જાતે થોડી ટ્રાય કરજો આમાંથી જોયા વગર, તો તમને ફાવી જાય છે. 6, થેન્ક યુનો આખું કરેલું ફૂલ સ્ટોપ લાસ્ટમાં આપેલું છે. 7, યુ આર વેલકમ, ગુડ ડે સર. યુ આર વેલકમ પછી ફૂલ સ્ટોપ અને ગુડ ડે સર એમાં પણ ફૂલ સ્ટોપ. તો આ રીતે બોક્સ આપણે ઉદાહરણ પ્રમાણે કમ્પ્લીટ કર્યા. હવે આપણને કમ્પ્રેહેન્શન તરીકે આપેલું છે 26 ક્વેશ્ચન. રીડ ધ પેરેગ્રાફ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન. ફકરો વાંચો અને પ્રશ્નના જવાબ આપવાના છે. એને શું કહેવાય? કમ્પ્રેહેન્શન. જ્યારે તમે મોટા સ્ટાન્ડર્ડમાં આવશો ત્યારે તમને એક ફકરો આપવામાં આવશે, એમાંથી તમારે ક્વેશ્ચન આન્સર બનાવવાના રહેશે. તો એને શું કહેવાય? કમ્પ્રેહેન્શન. તો જોઈએ, ડૉક્ટર APJ અબ્દુલ કલામ વોઝ બોર્ન ઓન 15th October 1931. ક્યારે જન્મ થયો છે તો કે 15 ઓક્ટોબર 1931માં. એટ રામેશ્વરમ. ક્યાં થયો છે? રામેશ્વર, તમિલનાડુનું રામેશ્વર છે ત્યાં થયો છે. હી વોઝ ધ 11th પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા. એ કેટલા? 11મા પ્રેસિડેન્ટ છે, ભારતના 11મા પ્રેસિડેન્ટ હતા. અલોંગ વિથ ધીસ હી વોઝ એ પ્રોફેસર, ઓથર એન્ડ એરોસ્પેસ ઓફ સાયન્ટિસ્ટ. એ શું છે? પ્રોફેસર છે, સાયન્ટિસ્ટ છે અને લેખક પણ છે. હી હેડ એ અચીવ એટલે મેળવવું, એવોર્ડ લાઈક ભારત રત્ન 1997. એણે કયો એવોર્ડ મળ્યો છે તો કે ભારત રત્ન છે 1997માં, પદ્મવિભૂષણ 1990, તો એ છે પદ્મવિભૂષણ 1990માં, અને પદ્મભૂષણ ઇન 1981. કયો છે? પદ્મભૂષણ છે 1981માં મળે. એને 3 એવોર્ડ મળેલા છે તો કે ભારત રત્ન, પછી છે પદ્મવિભૂષણ અને પદ્મભૂષણ. હી વોઝ નોન એઝ મિસાઇલ મેન ઓફ ઇન્ડિયા. એ કઈ રીતે જાણે છે? તમને કોઈ પૂછવામાં આવે અબ્દુલ કલામ વિશે તો એ કઈ રીતે જાણીતા છે તો કે મિસાઇલ મેન ઓફ ઇન્ડિયા, ભારતના એક મિસાઇલ મેન તરીકે એ જાણીતા છે. હી ઓલવેઝ એન્કરેજીસ યંગસ્ટર ઇન હિઝ ફેથ. એ એન્કરેજ એટલે પ્રેરણા આપી, યંગસ્ટર જે યુવાનો હોય એને એની સ્પીચમાં હંમેશા એ એવી સ્પીચ આપે છે કે યંગસ્ટર છે એ પ્રેરણાદાયક સ્પીચ હોય છે. હવે આપણે ક્વેશ્ચન 1 જોઈએ. વેન વોઝ ડૉક્ટર કલામ બોર્ન. ડૉક્ટર કલામનો જન્મ ક્યારે થયો તો કે આન્સર છે ડૉક્ટર કલામ વોઝ બોર્ન ઓન 15 ઓક્ટોબર 1931. ક્યારે થયો છે? 15 ઓક્ટોબર 1931માં. હવે સેકન્ડ, ડૉક્ટર કલામ વોઝ બોર્ન એટ બ્લેન્ક્સ. ક્યાં છો? તમિલનાડુના રામેશ્વરમમાં. તો અહીં શું લખવાનું છે? રામેશ્વરમ. ત્રીજું, ડૉક્ટર કલામ વોઝ ધ બ્લેન્ક્સ ઓફ ઇન્ડિયા. તો બોક્સ આપેલું છે અને બ્લેન્ક્સ આપેલું. 11th પ્રેસિડન્ટ, પ્રાઇમ મિનિસ્ટર, સેકન્ડ પ્રેસિડન્ટ, હોમ મિનિસ્ટર. તો શું આવશે? 11મા પ્રેસિડન્ટ હતા ને, તો બોક્સમાં એ અને બ્લેન્ક્સમાં 11th પ્રેસિડન્ટ. ચોથું, અલોંગ વિથ ધીઝ હી વોઝ એ પ્રોફેસર, ઓથર એન્ડ એરોસ્પેસ સાયન્ટિસ્ટ. શું હતા? એ પ્રોફેસર હતા અને સાયન્ટિસ્ટ પણ હતા અને લેખક પણ હતા. પાંચમું, નેમ ધ એવોર્ડ અચીવ બાય ડૉક્ટર કલામ. ડૉક્ટર કલામને કયા એવોર્ડ મળ્યા હતા? કે 3 એવોર્ડ મળ્યા હતા ને, તો છે ડૉક્ટર કલામ હેડ અચીવ એવોર્ડ લાઈક ભારત રત્ન 1997. પહેલો એવોર્ડ કયો છે તો કે ભારત રત્ન 1997, પદ્મવિભૂષણ 1990, તો કે પદ્મવિભૂષણ છે એ 1990, અને પદ્મભૂષણ છે ઇન 1981. પદ્મભૂષણ ક્યારે મળ્યો તો કે 1981. તો આપણે નેક્સ્ટ પેજમાં બી જોઈએ ક્વેશ્ચન આન્સર 6.
વેન ડીડ ડૉક્ટર કલામ ગેટ ધ અવોર્ડ ઓફ ભારત રત્ન? ભારત રત્ન ક્યારે મેળવ્યો તો કે 1981, 1990, 1997, 1998. તો ક્યારે મેળવ્યો તો કે 1997. હવે આપણે 7 જોઈએ. ડૉક્ટર કલામ વોઝ ગિવન ધ એવોર્ડ ઓફ બ્લેન્ક્સ ઇન ધ યર 1990. 1990માં કયો એવોર્ડ મળ્યો હતો કે પદ્મભૂષણ, પદ્મવિભૂષણ, અર્જુન કે ભારત રત્ન? તો કયો મળ્યો છે? પદ્મવિભૂષણ. બી લખવાનું છે બોક્સમાં. 8. ડૉક્ટર કલામ વોઝ ગિવન ધ એવોર્ડ ઓફ પદ્મવિભૂષણ ઇન ધ યર. હવે પદ્મભૂષણ ક્યારે મળેલો છે તો કે 1982, 1998, 1997 અને 1981. તો ક્યારે મળ્યો હતો? 1981. ડી. પછી 9. હી વોઝ નોન એઝ બ્લેન્ક્સ, આયરન મેન, મિસાઇલ મેન, સ્ટ્રોંગ મેન અને ડૉક્ટર. કઈ રીતે જાણીતા હતા? એના ઉપનામ તરીકે કહીએ તો મિસાઇલ મેન. બોક્સમાં બી લખવાનું, બ્લેન્ક્સમાં મિસાઇલ મેન. હવે 10. વિચ લાઇન ધ પેરેગ્રાફ શો દેટ ડૉક્ટર કલામ હેડ ગ્રેટ કોન્ફિડન્સ ઓન ધ યુથ ઓફ ઇન્ડિયા? કઈ એવી પેરેગ્રાફમાં એવી કઈ લાઇન છે કે જે ભારતને એન્કરેજ કરે છે, એટલે કે ભારતના યંગસ્ટરને એન્કરેજ કરે છે? તો હી ઓલવેઝ એન્કરેજ યંગસ્ટર ઇન હિઝ સ્પીચ. એ હંમેશા યંગસ્ટરને છે, યુવાનોને એની સ્પીચમાં ઉત્સાહિત કરે છે. હવે આપણને અહીંયા ક્વેશ્ચન 27 આપેલો છે. રાઇટ એન એસે અબાઉટ માય ફેવરિટ ટીચર. હવે તમારા ફેવરિટ ટીચર વિશે તમારે તમારી જાતે એસે લખવાનો છે અને પાકો બી કરવાનો છે. મારા પ્રિય શિક્ષક વિશે નિબંધ લખો. આપણને અહીંયા ટોપિક આપેલા છે. નેમ, સબ્જેક્ટ, બિહેવિયર, એનું વર્તન, ક્વોલિટી, એની જે ખાસિયત છે, ટેકનિકલ સ્ટાઇલ, એની ભણાવવાની સ્ટાઇલ સિમ્પલ છે, લવિંગ અને યુનિક અબાઉટ હિમ હર, અને એ કઈ રીતે અલગ છે. તો આપણે જોઈએ માય ફેવરિટ ટીચર. હવે જોઈએ માય ફેવરિટ ટીચર ઇઝ હર્ષદ પટેલ. હર્ષદ પટેલ છે એ મારા ફેવરિટ ટીચર છે. તમારા કોઈ બી ફેવરિટ ટીચરનું એ નામ લખવાનું છે. હી ટીચીસ અસ ઇંગ્લિશ. એ શું ભણાવે છે? ઇંગ્લિશ. હિઝ ટીચિંગ ઇઝ સો ડિફરન્ટ ધેટ વી અન્ડરસ્ટેન્ડ ઇઝીલી. વી ઓલવેઝ વેટ ફોર હિઝ પીરિયડ. એની ટીચિંગ સ્ટાઇલ કેવી છે, ભણાવવાની સ્ટાઇલ કેવી છે, અલગ છે તે, અને અમને સારી રીતે સમજાઈ જાય છે એવી છે. વી ઓલવેઝ વેટ ફોર હિઝ પીરિયડ. હું હંમેશા એને પીરિયડને વેટ કરું છું. હી ઇઝ અ ગુડ પર્સન. એ કેવા છે? સારા વ્યક્તિ છે. હી ટ્રીટ ઓલ ધ સ્ટુડન્ટ ઇક્વલી. એ બધાને સરખા હોય એ રીતે જ માને છે. બધા સ્ટુડન્ટને સરખા હોય એ રીતે જ માને છે. હી ઇઝ એ સિમ્પલ મેન વિથ હાઈ થિંકિંગ. એના સાદા વિચારો છે અને ઊંચા વિચારો છે અને સાદું વ્યક્તિત્વ છે. હી નોટ ઓનલી ટીચીસ બટ ઓલ્સો ઇન્સ્પાયર્ડ અસ ટુ ડુ ગુડ થિંગ એન્ડ વર્ક પ્રોપરલી. એ ખાલી અમને ભણાવતા નથી પણ શું કરે છે કે અમને એ પણ પ્રેરણા આપે છે કે કઈ રીતે વિચારવું અને વર્ક છે, કામ છે એ સરખી રીતે કરવું. ઓલ ધ સ્ટુડન્ટ એન્ડ અધર ટીચર રિસ્પેક્ટ હિમ. બધા સ્ટુડન્ટ અને એના બીજા સ્ટાફમાં જે ટીચર હોય છે એ પણ એનો આદર કરે છે. રિસ્પેક્ટ એટલે આદર કરવું. હી ટેક કેર ઓફ અસ એન્ડ ગાઈડ અસ ઇન મેની વે. એ લોકો એ છે અમારું સરખી રીતે ધ્યાન રાખે છે અને અમને બીજી રીતે ગાઈડ કરે છે, મદદ કરે છે. હી ઇઝ વેરી હેલ્પિંગ બાય નેચર. એ એના નેચરથી જ, તે એના સ્વભાવથી જ બધાને મદદરૂપ થાય એવા છે. ઓલ ધ સ્ટુડન્ટ લાઇક હિમ એન્ડ રિસ્પેક્ટ હિમ. બધા સ્ટુડન્ટ એને પસંદ કરે છે અને એનો આદર કરે છે. હી ઇઝ એ ઇંગ્લિશ ટીચર બટ હી ઓલ્સો લવ ગુજરાતી વેરી મચ. એ છે તો ઇંગ્લિશ ટીચર પણ એને ગુજરાતી પણ વધારે ગમે છે. એ ગુજરાતીને પણ વધુ પ્રેમ કરે. હિઝ હોબી ઇઝ રીડિંગ. એનો શોખ શું છે તો કે વાંચવાનો. હી રેગ્યુલરી વિઝિટ ધ લાઇબ્રેરી. એ ક્યાં જાય છે? રેગ્યુલરી લાઇબ્રેરીમાં વિઝિટ કરે છે. હી ઓલવેઝ એડવાઇઝ ધ સ્ટુડન્ટ ટુ રીડ ગુડ બુક. એ હંમેશા, ઓલવેઝ એટલે હંમેશા, એડવાઇસ એટલે શિખામણ, કે એ હંમેશા સ્ટુડન્ટને શિખામણ આપે છે કે સારી બુક વાંચો. રિયલી હી ઇઝ નોટ જસ્ટ એ ગુડ ટીચર બટ એ ગ્રેટ ટીચર. સાચે જ એ ગુડ ટીચર, સારા ટીચર જ નથી પણ ગ્રેટ ટીચર, સારામાં સારા ટીચર છે. તો અહીંયા આપણે યુનિટ નંબર 1 આપણું કમ્પ્લીટ થયું છે. તો આપણે આગળ બીજું જોશું. ત્યાં સુધી તમારે એક્ટિવિટી 12 છે કમ્પ્લીટ કરી નાખવાની છે અને યુનિટ નંબર 1 છે આખું કમ્પ્લીટ કરવાનું છે આ બુકમાં. થેન્ક યુ એવરીવન.